ગ્રુપ છે અને ત્યાં મને એક અવસર મળ્યો છે એટલે એક મોટી ભાગવત સપ્તાહ ચાલતી હતી ત્યાં વિદાય ગીત રજૂ કરવામાં આવ્યું હતું. એક કોલેજની અંદર વિદાય સમારંભ હતો ત્યાં પણ એક વિદાય ગીત રજૂ કરવામાં આવ્યું હતું અને સદનસીબે એ વિદાય ગીત મેં લખેલું છે અને એ ગીત હું તમારી સામે રજૂ કરવા માંગુ છું અને ગીતનું શીર્ષક છે પંખી. આપણે બધા ને પંખી સાથે સરખાવવામાં આવ્યા છે. પંખી જેમ પોતાનું માળો બદલ્યા કરે છે, પોતાનું રહેઠાણ બદલ્યા કરે છે અને એ વખતે જુદા જુદા પંખીઓ અલગ પડે ત્યારે શું થાય એ ભાવ આમાં છે. તો હું એ રજૂ કરું છું, તો મહેરબાની કરીને સાંભળશો. ચાલ પંખી ફરીથી ફફડાવીએ પાંખો, શોધીએ કોઈ નવી ડાળને નવો માળો, ખૂટ્યા અંજળ પાણી ભઈ અહીં હવે મળશે ચણ નવા ગામને નવે ચબૂતરે. ચાલ પંખી ફરીથી ફફડાવીએ પાંખો. બીજી પંક્તિ છે. મોરનો ટહુકો, કોયલનો કલરવ, કબૂતરનું ઘૂઘૂ. મોરનો ટહુકો, કોયલનો કલરવ, કબૂતરનું ઘૂઘૂ. વિસરાશે કેમ સૌએ લાગણીના ફૂલ. મળવા આવજો ભાઈ હવે નવે ગામને નવે ચબૂતરે. મળવા આવજો ભાઈ હવે નવા ગામને નવે ચબૂતરે. ચાલ પંખી ફરીથી ફફડાવીએ પાંખો. ચાલ